સાબરકાંઠા જિલ્લાના ઈડરના બુલુદરા ગામે આવેલા ગુજરાતના એકમાત્ર શિખરબંદી કાલભૈરવ મંદિર ખાતે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાના હસ્તે વિશેષ પૂજા આરતી કરાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાબરકાંઠાના ઈડરના બોલુંદરા ગામે આવેલા ગુજરાતના એકમાત્ર શિખરબંધી કાલભૈરવ મંદિર ખાતે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાના હસ્તે વિશેષ પૂજા આરતી કરાઈ હતી, જેમાં હજારો લોકો ભાગીદાર બન્યા હતા. આજે કાળી ચૌદશ નિમિત્તે સમગ્ર દેશમાં વિશેષ પૂજા આરતી થતી હોય છે. જોકે કાળી ચૌદશ હોવાના પગલે સમગ્ર દેશમાં વિશેષ હોમ હવન થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના સૌપ્રથમ શિખરબંધી કાલભૈરવની મંદિર ખાતે 1111 દીવાની વિશેષ આરતી કરવામાં આવી હતી, જેમાં હજારો લોકો ભાગીદાર બન્યા હતા. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા તેમના પરિવાર સાથે મંદિરના પટાંગણમાં આરતી કરી ભગવાનના દર્શન કરી સાબરકાંઠા જિલ્લાના સહિતના સૌ કોઈ પ્રજાજનોની સમૃદ્ધિની સાથોસાથ ઉદ્ધર્વગામી જીવન માટે વિશેષ પૂજા કરી હતી. ગુજરાતમાં સૌપ્રથમ કાલભૈરવ શિખરબંધી મંદિર માત્ર સાબરકાંઠાના ઈડર તાલુકાના બુલુંદરા ગામે આવેલું છે, જ્યાં જિલ્લા સહિત આસપાસના જિલ્લાઓના પ્રજાજનો પણ મોટી સંખ્યામાં દર્શને આવતા હોય છે. જો કે દિવાળીની પૂર્વ સંધ્યા અને કાળી ચૌદશ નિમિત્તે આજે યોજાયેલા વિશેષ હોમ હવન તેમજ મહારથીની પગલે સમગ્ર વિસ્તારમાં ભક્તિનું અનેરું વાતાવરણ સર્જાયું હતું, તેમજ સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાએ આજના દિને કાલભૈરવ ખાતે જિલ્લાના પ્રજાજનોની સુખ સમૃદ્ધિ સહિત તમામના જીવનને ઉદ્ધર્વગામી બને તેવી અભિલાષા વ્યક્ત કરી હતી. નિર્મિત રાવલ, જેડેસ ટીવી, ડર. જે કાળી ચૌદશનો દિવસે બોલુંદરા ગામે ભૈરવના દાદાના મંદિરે જે શિખરબંધી મંદિર છે ગુજરાતમાં એકમેવ, ત્યાં દર્શન કરવાનો મોકો મળ્યો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહ્યા. અને જે મોકો મળ્યો છે એ બદલ ટ્રસ્ટી મંડળીનો આભારી છું. અને બહુ અહીંયા આવીને બહુ પવિત્ર અને બહુ સરસ અહેસાસ થયો છે. અને ભૈરવ દાદા સબનો વિકાસ કરે અને સબનું સંરક્ષણ કરે એવું ભૈરવ દાદા પાસે પ્રાર્થના કરું છું. જ્ઞાનયોગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ચિત્રી નર્સિંગ કોલેજ એન્ડ સ્કૂલ, ચિત્રી કોલેજ ઓફ ફિઝિયોથેરાપી, ચિત્રી વિમેન્સ કોલેજ ઓફ એજ્યુકેશન બીએડ એમએડ, ચિત્રી માસ્ટર ઓફ સોશિયલ સાયન્સ એમએસડબલ્યુ કોલેજ તથા આ ટ્રસ્ટ સંચાલિત અન્ય સંસ્થાઓના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો, વાલી મિત્રો, આ સંસ્થા સાથે સંકળાયેલા આંતરિક કે બાહ્ય તમામ સભ્યો તેમજ સ્ટાફ મિત્રો ને મારા તરફથી નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. આપનું નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બને એવી પ્રભુને મારી પ્રાર્થના. વિશ યુ અ વેરી હેપી ન્યૂ યર. હેપી દિવાળી. થેન્ક યુ.